અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે એસોસિએશનના પ્રમુખ તરીકે ડૉક્ટર જિગ્નેશ સિંહ શાહની નિમણૂક કરાઈ છે। વર્ષ 2025-26 માટે પ્રમુખ તરીકે પદાધિકારીઓ અને મેનેજિંગ કમિટી સભ્યોની નવી ટીમની જાહેરાત કરાઈ હતી। આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અમદાવાદ મેડિકલ એસોસિએશનના સભ્યો સહિત અગ્રણી ડૉક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા। નવનિયુક્ત પ્રમુખ ડૉક્ટર જિગ્નેશ શાહે જણાવ્યું કે અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ તરીકે મારી પહેલી પ્રાથમિકતા લોકોને CPRની ટ્રેનિંગ આપવાની છે। ઘણા બધા જો લોકો આની પર ટ્રેન થયેલા હશે તો જ્યારે પણ કોઈ પણ જગ્યાએ કોઈ આકસ્મિક ઘટના બનશે તો જો લોકો ટ્રેન્ડ હશે તો એનો જીવ આપણે બચાવી શકીશું। એટલે અમે CPR ટ્રેનિંગ એટલે કે બેસિક લાઈફ સપોર્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ કરવા માંગીએ છીએ। દિવાળીના તહેવારોમાં અમદાવાદમાં ડૉક્ટરોની સંખ્યા ઓછી હોય છે તો પેશન્ટો એ વખતે હેરાન ના થાય એટલે અમે દર વર્ષે જે ડૉક્ટર ઓન કોલ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જે આ વખતે પણ વધારે સારી રીતના વધારે વ્યાપથી અમે કરવા માંગીએ છીએ।